पर दुख तो वडवा बैठी आई है वातड़ियों के वगतणी धण धण जीजवियो हेला मले मानवी हेली थाय वातड़ियों भाई जीवना धरोलिया कोनी मलिबा मारा बाप गुदवल मारा बाप लगराज मारो बाप कबो થઈ ગયા છે ભાઈ એ એવા હંસલા કાઈ ટીવી હાટું થઈ આહોણા પાડી રહ્યા છે ને એના બગીચાનો કરતા છે એને દેવી પાયે માયા નથી માયા નથી એને દેવી પાયે માયા ધન નહીં માંગ્યું હોય देवी ने शू के बड़े ए हमें तो आज से काल नहीं पर मारा नाना नाना पहुड़ा से न बड़ी केनी माया करती अरे घर आ मजोटली जीगा माथे करनी मालिबा पावानी देवी पादगरी आज कदाच मारो बाप जेहवरिया दादा बैठा से પણ આ ભમીનો મારો બાપ દાડમો ભલા મારા દેવી પેલા ઈ જમે છે ઈ સાચો કરો આ જગ્યા માથે એકલ જાડવું મારા બાપ ટપુનું એકલ જાડવું बाप टपू होता यमुना त्रण दीकरा एमांथी मारा बाप ठाकर सिंह बाबू बाबा અને બચુ બાબા ભાઈ આ ત્રણનો એક સુર કરીને આ જગ્યામાંથી દેવી બેઠી છે મારી વસ્તી एक दिन में बोली देखाड़ी के बड़ा जगह माथे एक सुर करी અને મારી વસ્તી એક માણસના મોતી બની અને આ જગ્યા માથે કદાચ મને ભાવ દેખાડે તો પાવાની દેવી જોઈ ભાવમાં ભૂલી ન પડી જાવ ને તેથી મને દૂધમલની દેવીને મને કોણ ઓળખે મારી લાગે सुखनी घड़ी आज से बड़ी समानी मालिबा थी हमारा बाबू बापा जी दुख बैठा सर आ जगह माथे आया ऐसी जगत रूठी ने वही क्यों ये तो झाड़ू बना ऐसी गाम ने मालिबा हाथी पण करता मरी जाए पर कोकती केस ने कोकती धर्म हाम रे कोकती धर्म माथे ओटो थायो बड़े मरु एक दाड़ू मरी पावानी ये तने कोई दी मरु टपूलानी वसती नु मानिनु तने हाय गुरु नहीं तने हाय गुरु नहीं मरी पावानी भला मारा माना माना नु हबु धर्म धर्म नु हबु होय आ जगह माथे हाथी कोणो करता है सी वन में मालिबा आहोना पाड़ता है सी पण कोण जोवे ये आहोना धर्म आज पावानी देवीए बसी जोया पेला मारो बाप गाड मो हांभળી गयो કે આ જગह माथे मरी नाच रोटी होय पण मरी नाच ની આંખ માં આહોણો પડે મને સાઈડ મને સારું લાગે મરીને ઈ બરોબર ઓધરગણની મલીબા મારો બાપ બાબુ એકલો ઝાડનું બની નિરાધાર બની બેઠા હતા 80 વર્ષની ઉંમર હાથમાં ખોખરી લાકડીનો ટેકો
હાથમાં બેડીઓ અને મારા બાપ ઈ બાબુ પાસે આવીને ઊભી રહી મારી બાબુડા કેમ હોશિયારો બેઠો બાપા મારા વાહે ભાઈઓ નથી મારા વાહે ભાઈ નથી જગતમાં કોઈ નથી મારા વાહે ક્યાં જાવું મારે આ ભે નાખાય ને ધરતીએ જીલા આ ભમાયણી નહીં ધરતી માથે મારું કોઈ ધણી નહીં દીદી આ મજૂરની જગ્યા માથે મારો બાપ સાઈડમાં બોલે કે બાબુડા સાંભળ તારું કોઈ નથી ને પણ આ મજૂરની જગ્યા માથે સાઈડમાં કરી ખોટા એના નામની એક ભક્તિ અને એક એની બોલીનો વ્યવહાર એની બોલી માથે હાલે અને એકની જા આજ ભાઈઓ નથી જગત નથી તારી દેવી નથી ને પણ એથી આ મજૂરની જગ્યા માથે જો તારા મનની નો કરી દઉં ને અને તારી દેવી પાસે જો જુગે જુગના કહર નો બનાવી દઉં ને તેથી તો મને બાપ ગાય મને મને કોઈ જ નહીં જાય ભાઈ પણ એ શબ્દ એના હૃદયમાં લાગી ગયો અહીંથી 4-5 કિલોમીટર સેટું આગળ તો માયા ક્યાં હતી એક પાણો હતો પાણો લઈ અને એ ગરીબ નું આજ કહેવાય આહુનો પાડી મારો બાપ બાપુ એ દાળમાં દાદા ને સ્થાપના કરે છે દાદા હું ગરીબ તારવો મારા પાયા માયા નથી અલે ઈ આહુના ની ગરીબાઈ મારો બાપ દાડમો જોઈ ગયો કે હાથ મારા બાપુડા એકલ સોને બેઠા પણ આ મજોરની જગ્યા માથે તારી ગરીબાઈ ના અઢી પાણાનું ધરમ માય અને હું દાડમો કદાચ તારી દેવી રૂઠી ગઈ હોય તો એને પાસે મનાવી નો લાવું અને એકી તારી દેવી પાસે તો તારા મનની નો કરાવી દઉં ને એ દીદી મને દાદા મને દાડમો ને ખોજ આ મઢડા તો આજ થયા આ જગ્યામાંથી આ મઢડા તો આજ થયા પણ ખાલી ત્રણ પાનાનો ધણી મળ્યું એમ કહેવાય ધૂળની ઢગલી કરી અને દેવીને જમાડવા બેઠા છે ભાઈ પહેરવા લુગડા ને ઉગાડા વાહે બેઠા છે સાતો કરો ઈ બાય મારા બાપ દૂધ બનલી દીવી રોય ગઈ રોય ગઈ ચાલી 45 વરા સુધી એ ધૂળની ઢગલીનું ધર્મ રાખી અને આ જગ્યામાંથી દેવી પૂજે છે ભલા પણ આ દેવી બોલી કે મારા જંતીડા પણ કૈલાય છે આ જગ્યામાંથી મેં મારા બાબુડાના મનની કરી દીધી છે કે દીના આહુડા પાડે કે મને મારું કોઈ નથી આ આહુડાની ધારે આવી છું મારી વસતી મારી બોલીને ઓળખજો મારી ટપુલાની વસતી મારી બોલીને ઓળખજો
ભલામણા આજ સમય સુખનો હોય ને તેથી જગત પરિવારમાં બધું આવે પણ દુઃખની માલિકો પોતાના હોય એ પારકા થઈ જાય છે મારી વસતી મને કવા દેખાડશો નહીં મને કવા દેખાડશો નહીં મને પાવાની દીવીને મને દાદા દાડ માને મને કવા દેખાડશો હરિનાથ બે દાડમાં આ જગ્યામાંથી ભૂલી માંડી છે કે એક મારાના મોતી બની અને આ જગ્યામાંથી રહ્યું અને ભાઈઓ ભાઈઓમાં ભાવ રાખી અને મારી બાઈને મુઠ્ઠી સ્વરૂપો વાપરો ને એ મારી દેવી પાસે જો દુઃખે દુઃખના કોહર નો બનાવી દઉં અને જંતીડા વસ્તીની મારી પાસે કાંટો લાગવા દઉં ને તેથી મને બાબા દાડ માને અને મને પાવાની દેવીને મને ખાધેલું ખોટ જાય બેટા પણ દેવી ભાઈઓના ભાવની દેવી છે ભાઈ બાપના દીકરા હમણાં થોડાક પહેલા અમને વાત કરી અમારા પરિવારમાં કે ભાઈ આમાં બધા અમે હરખા નથી કોકામાં ગરીબ જાળવી છે એના પાસે માયા નહીં હોય ધન નહીં હોય પણ બાપની દેવીના દર્શન કરવા હોય એને ગરીબ ને જકારો મારશો નહીં ઈ ગરીબ ને જકારો મારશો નહીં એના યાહુના કારણ કે વનમાં ઊભું એ તો ઝાડવું એનો કોઈ આધાર ન હોય ભાઈ એ મારી પાવાની દેવી મળે આજ બાબુડા મનની કરી દીધી પણ આ વસતી ને રોવરાવતી નહીં મારા બાપા એ મારા દાદા દૂધ મલની દીધી મારી પાવાની ભલા મારા ધર્મ એમ નામ નથી મળતું ધર્મ દુઃખ વિનાનું ધર્મ નથી મળતું ભાઈ જેમ જાણ માણને નતમરો અજાણને પૂરા રાજ નરધનિયો હુતો નિંદર ભર્યો એને પેટ ભરાની હોય કવિયો માતાજીના ગામડામાં બધાય કહે છે કે જાણ માણને નતમરો અજાણને પૂરા રાજ નરધનિયો ભર્યો હુતો નિંદર ભર્યો એને પેટ ભરાની હોય આસ પણ ઈ જાણ કેને કીધા ભાઈ જાણ માણા કે જે ભાઈઓના દુખે દબાતો હોય હગાના દુખે દબાતો હોય કોઈને દેવીનો દુખે દબાતો હોય એને જાણ માણા કીધા હોય એને કાયમ દુખ હોય બાકી કોઈ દેવીની ગતિ માં જાણે નહીં કે આ ભાઈઓ માંથી ભાવ ફૂટાડે ભલા જંતીડા આ જગ્યા માથે બધા તું આહોડા પાડતો તો કે ભાઈ એકદી મારો બાપ ટપુ હતો એમ મારો બાપ બાબુ કરી આ મજૂરની જગ્યા માથે અમે એક જ ઝાડવા છે જંતીડા એ આહોડા મને બિલકુલની દીદી જોયા હતા આ જગ્યા માથે તેથી હું બોલી હતી ને કે મારી વસ્તી તો ભાવ રાખી અને આ મુઠ્ઠી થોડું બહુ વાપરો મને ખાઈને વિહામો લેવા દે મને કવા દેખાડશો નહીં યા મારી બોલી માથે પગ મેલશો નહીં મારી વસતી કારણ કે મારી રાત કવા દેવીને કઈ સાંભળે બારવા જેવો બારવો હતો પાવાની દેવીનો દીધેલો પણ એક દિનો સમય આવ્યો સામાન્યના 4 છોકરે સોનબે ગરબો લઈને મારી પાવાની દેવી આપી ગઈ હતી અણશોભતા ઉતારી શોભતા પેરી માથે હવા લાખનો અમર માથે સોનબે ગરબો માથે હવા વેદની જળહળ જળહળ જોઈતો જડે
અને તેથી પાવાની દેવીના મનમાં વિચાર થયો મારો બારવો મને ઓળખે છે એટલે હાલ એવું દેખાડ ભલા મારા બારવો રાજા મધુપાન દેવી એમ કહેવાય પાવાની દેવીનો છેડો ચાલે પાવાની દેવીને વિચાર આવ્યો કે મારો બારવો મને ઓળખી ગયો ખરેખર મુના બુઆ દેવીને ઓળખી એટલી હેલી નથી ભાઈ એવા બારવા જેવા ન ઓળખી આવ્યો હોય તો આપણે શું ઓળખી આવીએ ભલામાં પાવાની દેવીનો શેરો થયેલો ને પાવાની દેવીને મનમાં વિચાર આવ્યો મારો બારવો મને ઓળખી ગયો બારવા માય માય બટા આજ મને પાવાની દેવીને મોજને આવે મારો બારવો માગી દીધો પણ બારવાના મખની માલિકોથી એક શબ્દ નીકળ્યો કે તો પાવાની દેવી વિકરાળ બની ગઈ શું લેવા યા મારી વસતી યા મને પાવાની દેવીને ઓળખી નહીં મને હિમાલયની કેડીયું દેખાડી મારા બારવાએ મને ઓળખી નહીં મને મામાંથી દાંતણો બનાવી હવે આ મારે શું કરું હવે તો હિમાલય દઈને હાથ કરી નાખવા મળે તેથી તો ઓલા હોમીડા દેવા હતા કે તને હિમાલયથી પાછી વાળે મારી માવાની હિમાલયની વાટું લીધી મારી વસતીનો ધર્મ દાવા દાદા દૂધ બોલની પાવાની દેવીએ હિમાલયની કેડીયું લીધી તેથી કે છે ભાઈ માના માનાનું હગું ધર્મ ધર્મનું હગું હોય રણની દેવી હતી રણની દેવી કાનો કાન સાંભળી ગઈ ભાઈ હા કે હમણાં પાવાની દેવી પાવો છોડી દો હિમાલય હાથ ગાડી નાખશે તો પાવાની દેવી વિના પાવો હુનો પડી જાય છે રણની દેવીમાં એમ કહેવાય કે રણની દેવીને વિચાર આવ્યો હવે આ પાવાની દેવીને કોણ પાસે વાત આદુ ખાનની મણીબા જ્યાં હોમીનો જૂઠિયો બાપ દીકરો શિકારે જાય છે ત્યાં કરો હોમ આજ જૂઠિયાના મન મુખની મલીબધી શબ્દ નીકળે તો હોમીડા જો તને મારી રણની દેવી હોય તો તને રણમાં રણખંભ કરે ત્યાં આરસ પાણાનું કૂતરું બોલાયું ને ત્યાં મારી રણની દેવી રણની દેવી જઈને ઉભી રહીને હોમડા માથે ત્યાં હાથ મેકો આરસવાણાના પુતરામાંથી હદીવન કર્યો તેથી હોમીડો બોલે કામા હોમીડા વસ્તીને કામ પડે ને મેં દેવીઓ ઘણા કામ કર્યું પણ આજ અમને ધર્મને તરાજી તારી મનખાની જરૂર પડી છે મળી બોલી મળી આજ મારી રાતની ગરીબની તને શું જરૂર પડી પાવાની દેવી વસતી નો કવા ભરી કે હિમાલયની કેડીયું લીધી એને પાછી વાળી પાવાની દેવી વસ્તીનો કવા સાંભળી હિમાલયની કેડીએ હિમાલય હાથ કરવા જાય છે મળે પાવાની દેવી કદાચ જો વસ્તીનો કવા સાંભળીને હિમાલય જાય મારેથી પાછી વળે પાવાની દેવી છે ને રાગની ભીખી છે એને અંતરથી કદાચ હાથ કરે પાવાની દેવી રાગની માલિકા મોઈ જાય છે આલે અમારા હોમીડા તને વેણા કર જંતર આપું
આ વેણાગર જંતર એમાં બત્રી ગમા સત્રી જાતના લવણ લવે અને પાવાની દેવી જ્યાં હિમાલય જાય છે ને માર્ગમાં વસારે બેના જંતરનો હાથ કરજે અને તેથી પાવાની દેવી ઈ રાગ સાંભળીને તારા પાસે આવશે તને માંગવાનું કે ને તેથી વસન માંગજે મળી મારે બીજું કાંઈ નથી જોતું અને હોમેડો માગણી એમ કે ભાઈ વેણાગર જંતર લઈ પાવાની દેવી જ્યાં હિમાલય જાતી ત્યાં માર્ગ વસારે ભાઈ જંતરનો હાથ કરવાનો પણ દેવીને ટકોરા માર્યા પણ પાવાની દેવીને કેવા હોમીડો માગે વેણાગર જંતર વગાડે છે અને વગાડતા વગાડતા જંતરનો તાર હતો ને તૂટી ગયો આગળ સમાની મનમાં અતારે તો કદાચ આ બેન જેવો એમાં તારે નાખી દીધી આગળ ક્યાં લેવા જાય ઓલી હાથ પગની સુકાને મનમાં બધું બનની હાથ પગની નસું કાઢી પોતાના શરીરની મલકોરથી એમ કે લોહીના ઢગલા લઈને જાય છે અને જ્યાં આવો હાથ કર્યો ને મારી પાવાની દેવી હિમાલય જાતી ને ત્યાં થંભી ગઈ આવું જગતમાં દુખ્યું કોણ મને પાવાની દેવીને આવા ટકોરા મારવા પાવાની દેવીને આવી જોતા હોમીડો માંગણ હાથ પગની નસું કાઢીની તારની માલિકા જંતરમાં જોડીની દેવીને હાથ કરવા માંગ્યો પાવાની દેવીને હાથ જોઈને મોજ આવી ગઈ આ હોમીડાને માયા ધન જોતી લાગે છે એટલે પાવાની દેવીએ હાથા હીરા જવેરાત મોતીના ઢગલા કરી દીધા હોમીડા આ માયા લઈને પણ તારું જંતર તારો રાગ બંધ કરી દીધી હોમીડો બોલે મરી આ માયા હાટું થઈ નથી જાતો માયા હાટું થઈ નથી બગાડતો તેથી કીધું યા મારે માયા નથી સુંદી યા મારે હીરા મારે કને શું કરવા મળી દીધી મળી કદાચ જો તને આજ મારી મોજ આવી હોય મળી જો કદાચ તું આજ તને જો મારા હોમીડા માથા તને ભાવ આવ્યો ને મળી તોય પેલા તારું બાવન પેઢીનું મને વચન દે તેથી પાવાની દેવી બોલે હોમીડા જગતમાં વચન નહીં બીજું ચીજ હોય માંગી લે કે કા
કે એક વચન મારા બારવાને આપ્યું હતું કે બારવા હું તને સન્મુખ આવી દર્શન દઈ ઈ વચન હાથું થઈને આજ મેં પાવાની દેવીએ હિમાલયની કેડીઓ લીધી છે ઈ વચન હાથું થઈ કે મેં પાવાની દેવીએ કે હિમાલયની કેડીઓ લીધી મારા હોમીરાની વળી કદાચ તું મને વચન નહીં તો બીજું કાંઈ મારે જોતું નથી આ શરીર આ ખોડિયામાં પ્રાણ છે ને તા લગી ગયા તા લગી તને ટકોરા મારી પાવાની દેવીને વિચાર આવ્યો કે હવે તો હિમાલય જઈને આદત ગાડી નાખવા છે એટલે હોમીડાને વચન દેતી જાય પાવાની દેવી બોલે માન માન મારા હોમીડા હાલે તને મારું બાવન પેઢીનું તને વસન છે જા પણ ઈ ઝાડવા હોય ને ભાઈ દેવીની ગતિ ઓળખવા વાળા હોય એમ નામ નથી મળતું છે બડે મારે માયા નથી જોતી ધન નથી જોતું એકવાર પાવે પાસી હાલને મારી પાવાની બડિયા હિમાલયની કેડીએથી ને હિમાલયથી પાસી વળી જાય મારા હોમીડા મારી વસતિયા મને ઓળખી મને પાવાની દીવીને મને હિમાલય દેખાયો હવે એ જગ્યા માથે હું કેમ આવું મારી કદાચ કે મને બાવન પેઢીનું જો વસન દીધું હોય તો મારી તારે તો સમજો પાવે પાછું આવવું પડે પણ તેથી પાવાની દેવીએ કીધું હોમીડા જા પાવે નહીં પણ પાવાની પાયલમાં આવી પણ પેલા મેં મારા બારવા રાજાને મેં મસરી મોઈ દીધી ની પાસી આ એક સમજવાનો મામા દાખલો એવો છે કે વસ્તીના લાખો ગુના હોય ને તો દેવી જાતા કરી માણા દેવી દેવી નો થાય ભાઈ માણા દેવી દેવી ન થતી પણ અત્યારે આ સમયની મારી પાસે જ્યાં જ્યાં ઈર્ષાઈ ઊભી થાય છે ને ત્યાં ધર્મને ખોટું લાગી જાય શું લેવા ભાઈઓ ભાઈઓ માં પાપ લાગે મની નામ યા દેવી દેવી હિમાલય કેડીઓ લીધે મદના ઓલા સંદન ખાખરા કોણે વનની માલિકા એક બાજુ સંદન નું ઝાડ હતું એક બાજુ ખાખરા નું ઝાડ હતું પણ સંદન ના ઝાડે પણ સંદન નું ઝાડ હતું ને સંદન ના ઝાડ માથે પંખીડા આવીને વિહામો જંતી બુઆ સંદનના ઝાડ માથે પંખીડા વિહામોજી એટલે ઈ પંખીડાને જોઈને ખાખરાની ઈર્ષા ઊભી થઈ કે આ સંદનના ઝાડ માથે આ પંખીડાનો જો એ સંદન આજ હું આ તારા સામે ખાખરો એવડો ઊભો છું પણ આ પંખીડા તારા આજ તારી ડાયરેક્ટ ના બેહે તેથી સંદન બોલે કે ભાઈ હું આ પંખીડાને બોલાવવા નથી જાતો ઈ મારી હેંદા દો મારો ભાગ દોઈ મારી સંદનની માયા કરી જાવે પછી એ ખાખરાને વિચાર થયો આ સંદનને હતાને નહીં પણ ક્યારેક મારો લાગ આવે ને તેથી ગઈ ધીરે ધીરે સમય જવા મહિનો એટલે સંદન કઠિયાનો હતો અમે કુવાડી લઈ બંને મારી પાસે લાકડા કાપો હાલી નીકળો સૈતર વૈશાખનો ટેમ હતો એટલે ખાખરાનો સાયો હતો એના નીચે બેઠો એટલે ખાખરાના ઝાડ નીચે બેઠો ને એટલે ખાખરો બોલ્યો હે સંદન કઠિયા
આ વનની માળીમાં તું લાકડા કાપે છે, આ લાકડા તું ગામમાં નાખે તને કેટલા પૈસા આપે ભાઈ? એ આ લાકડાના તો જે પૈસા આપે ને એને ખાલી મારા બસડાનું પેટ ભરાય છે, એક પેટનું અનાજ આવે છે. તેથી ખાખરો બોલે હાબર સંદર ગઠિયારા ભલા મણા એક આ તારા સામે ઊભુની સંદરનું ઝાડ છે. ખાલી આનો એક ભારો કાપી તું શોકમાં કદાચ જઈને બેસીશ ને એનો માલવી મળી જાય છે ને તારી પેઢીની પેઢી થાય છે તોય નહીં ખૂટે. એમ કે હા પણ કે આ સંદરનું ઝાડ તો કે દેખાતો નથી, પણ કે ભાઈમાં પંખીડા બેઠા છે ને પંખીડા ઉડતા નથી. ભલા મણા ખાખરાની ઈર્ષા ઉભી થઈ ને ત્યારે સંદર માથે કવાડાના ઘા થયા. મને સંદન માથે મને ઘા કરાયા દી. અને ખરેખર જ્યાં લગી શબ્દનો બાણ ઓળખે ને જ્યાં લગી શબ્દનો ઓળખે ને ત્યાં લગી બધું મામા અધૂરું છે. બાબા મારા આખી રાત ગાતા જ હોય પણ એનો અમુક શબ્દ આવે સમય જો શબ્દની મારી પાસે સમજી જાય આખી રાત ગાય પણ કોકની એક 5 મિનિટનો ધર્મનો શબ્દ સમજી જાય આખી જિંદગી તરી જાય. એમ હવેલો માગા પાવાની દેવીને પાવાની પાયલમાં લઈને આવે અને હોમીડો માંગણ ફતેહ રાજાના રાજને મારી પાસે જઈ કોકને પૂછ્યું ભાઈ આ પાવાનો રાજા ક્યાં? કે ભાઈ આ પાવાનો રાજા જે ફતેહ છે ને બારવો જેદુની પાવાની દેવીને બારવો ઓળખો નથી, તેદુનો પાવાની દેવીને આ પાવાની દેવી અમારે હાલી નીકળી છે ને તેદુનો બારવો રાજા તેનો અન્ન પાણીનો ત્યાગ કરી બેઠો છે. અઘોર મનની માની પા કે બારવો અઘોર બંધની નિંદના કરી હુતો મારી પાવાની. તો કીધું કે ભાઈ બારવાને જઈને જગાડો ને કે હોમી માંગણ આવ્યો છે. એટલે પોતાની માં હતી રાણી મંગળ એ બારવાને જગાડવા જાય છે કે બારવા રાણી મંગલ બોલાવે હવે તો જાય, પણ બારવો કોઈ નથી જાગતો. પોતાનો બાપ રાજા સુરભજન હતો, રાજા સુરભજન કે બારવા રાજા સુરભજન બોલાવે હવે તો બોલ, તોય બારવો નથી બોલતો. યંત્રનો સમય આવ્યો એટલે હોમીડો માંગણ જઈને કે છે બારવા હોમી માંગણ બોલાવે હવે તો બોલ, તોય બારવો નથી બોલતો. પછી હોમીના માંગણના મુખની માલિકો એક શબ્દ નીકળો બારવા તને તારી પાવાની દેવી બોલાવે જય બદલ બોલને મારા બારવા મારા બારવા. પાવાની દેવીનો શબ્દ આવ્યો ને એટલે બારવા હતો, બારવો હતો ને જાગી ગઈ. ક્યાં છે મારી પાવાની દેવી? મારી પાવાની દેવી મારો કવા સાંભળીને હિમારે હાલી નીકળી છે. એ પાવાની દેવીને પાસી વાળી પાવાની પાયલમાં બારવા હાલ તને તારી પાવાની દેવી દેખાડું. આ વસ્તીના ગુના દેવી કઈ માફ કરે? એક ખાલી બારવાનો શબ્દ હે પણ પાવાની દેવી એના લાખો ગુના જાતા કરી દીધા. પાવાની પાયલમાં હોમીડો માંગણ અને બારવો રાજા આવે અને પાવાની દેવી હમે ખાલી આ બારવાની નજર ગઈ. શોભતા હતા ઉતારી અણશોભતા ઉતારી ખોગિયા વસ્ત્રો પહેર્યા હતા, માથે કારો વગ પછેડો. પાવાની દેવી હોગિયા વસ્ત્ર પહેરીને જ્યાં બારવાએ નજર માંડીને બારવો પાવાની દેવીને જોઈને અવળું ફરી ગયો.
આવી મારી પાવાની દેવી હોય નહીં મારી પાવાની દેવી ને આવા હો ગયા હોય નહીં હોમીના માગણ આવી મારી પાવાની દેવી નો હોય મારી પાવાની દેવી આવા હો ગયા ન હોય આ શબ્દ ત્યાં પાવાની દેવીના કાનમાં પડ્યો તો પાવાની દેવી કે ઓ ખમા ખમા મારા બારવા તને જાજી ખમા મારા બારવા તારો લાખો ગુના છે ને તારા લાખો ગુના હું પાવાની દેવી જાતા કરું છું પાવાની દેવી ને બારવો રાજા પગ ચાલીને બેહી જાય પડે સ્વરૂપ બની જાય યા મારો માવતર કમાવતર બનતી મરી પાવાની જંતીડા મારી વસ્તી તો મારા પાસે હાસા થઈને બેહલે અને આ મજોસની જગ્યા માથે પાવો બનાવ્યો તો હુનો પડવા દઉં અને મારી વસ્તીને કદાચ એકદાન માંગી મોજું નો દઉં અને આ કણુકો ખાંજોનો હિસાબ નો દઉં ને તેથી મને દુર્બલની દેવી મને પાવાની દેવી ને ખોજ હોય વસતી નો કવાબની તારો પાવો હુનો પડવા દેતી નહીં મારા બાપા એ દુર્બલની દેવી મારા બાપ દુર્બલની મારી વસતી ને કહીજે મારા હામો ભાવ રાખે પાણી થી પાતરા થઈ પાપ થી શેરા